ભાઈ અહીં ચાપણી, વાહ રે વાહ, આ તો બોલવા નથી દેતા મહારાજ, વારામાં જ આવે પાછા મહારાજ. અને આ તો વાલા એવા, અને એ ચા દેતા હોય તો મને એમ લાગે કે હું મીરા છું અને આ રાણાજી છે. ના બસ, ઝેર તો પીધા છે અમે જાણી. મને બાપુ ભક્તિ હાવ સમરા કાઢી ગયો. પૈસો પરમેહર, બાયડી ગુરુ, છોકરા શાલિગ્રામ, આમાં સેવા સે નહીં કરવું. એમાં આ કોરોનાએ જે ગોટે સડાવ્યા એમાં તો બહુ માણસો મૂંઝાઈ ગયા. બુરા કોરોનાએ તો વાત જવા દે. પણ બસ હવે ભાઈ, હવે થોડીક વાર મારે બે મિનિટ જ બોલવું, પછી આપણે એને રજૂ કરી દઈએ શૈલેષ બાપુને. બરાબર, ભજન છે ને, ભજન એ જીવનમાં કર્યા જેવું છે, અને ભોજન છે ને એ જીવનમાં કરાવ્યા જેવું છે. સાહેબ, પ્રફુલ્લ મહારાજ આ એની એક સાબિતી છે. આ માણસે ભજન કર્યું છે અને ભોજન કરાવ્યું છે ને. આ આટલી જન્મેદની નગર, આને તમે, તમને કહું, બાંધીને રાખો તો તોડાવીને વ્યાજે. હા, પણ આટલી બોળી સંખ્યામાં જે બહેનો બેઠા છે, આ બધો સાધુ સંતોની કૃપા. આ બધા એમ કીધું ભાઈ, આ બાપાને જયુભાઈને બધા કર્યા, પણ હું ચારણ તરીકે એમ કહું છું, જગતના પટમાં જો કાંઈ મોટામાં મોટી કોઈ શક્તિ હોય ને તો એ સંસ્કારની શક્તિ છે. એની સંસ્કારની શક્તિ માં આપે છે. બાપુજી તો આપણે માને છે ભગવાન ભોળ્યોનાથ, પણ ભગવાન ભોળોનાથ એકવાર બેઠા હતા ને, એ ભાઈ ઝપટ કરીને હવે હા બસ પાડી નાખ્યું તારે હેઠું. બસ પ્રફુલ્લ મહારાજ, મા તત્વ કેવું છે અમારું, હાલ લખે છે કે ભક્તિ કરો તો ભગવંત પરમેહર પોતે મળે, પણ મળે નહીં કોઈ દી માં એ કરોડો ઉપાય કાગળા. હજા માં શક્તિ શું છે એની તમને વાત કરું. ભગવાન ભોળાનાથ એમના લગ્ન થવાના હતા ને, એટલે ભગવાને ના પાડી, ભાઈ આપણે આમાં કંઈ પડવું નથી એમ. ભગવાન ભોળાનાથ ના પાડી, પણ તારકાસુર નામના દૈત્યનો ત્રાસ એવડો મોટો ને, સપ્ત ઋષિ સમજાવ્યા. પણ ભગવાન ભોળોનાથ હોય તો ભોળોનાથ સમજાવ્યા એટલે માની ગયા. અને માની ગયા પછી આમ જો, ભગવાન ભોળાનાથને સમજાવીને સપ્ત ઋષિ જેવા નીકળ્યા ને પ્રફુલ્લ મહારાજ, એવા ભૂતડા ઠેકડા મારવા માંડ્યા. ભગવાન ભોળાનાથનો મગજ વિયોગ્યો, મારા લગ્ન થાય છે અને તમે આ ઠેકડા છે ને આઈદરા. અને તેથી આમ જો, ભગવાન ભોળાનાથ આમાં પાંચક ભૂતળા જઈ અને એટલું કીધું હતું કે અમે ઠેકડા સેના મારી છીએ, ભગવાન તમારે ઈ તમે પૂછો છો ને, તો કે હા તમને આવડો બધો શેનો આનંદ છે, તમે બાપુજી તો અમારી પાસે કાયમ હતા, પણ હવે અમને કાયલ માં મળવાની છે. હે માં મળવાની છે. અને ભગવાન ભોળાનાથને તો શું માં કહેવાય ને શું બાપ કહેવાય એ કાંઈ ખબર નહોતી, પણ બોર બોર જેવડા આહુડા આંખમાંથી પડી ગયા. અને જઈ ભગવાન ભોળાનાથને માં ધારવાનો વિચાર આવ્યો ને, પ્રફુલ્લ મહારાજ મેં એક દુઓ લખ્યો કે ખોળો જનની ખૂંદવા અને પ્રેમે કરવા પાન, પછી આવ્યો એ અવની ભરે ઓલો હર બની ને હનુમાન. ભગવાન ભોળિયાનાથ ભબ ગણ ભૂત ભજંકર ભૂતળ નાથ જદંકર તય નખ તય ભણ કેતળ જંબર બાધાઈ જંખર ગાજત જંગલ પામ ગજ ડમડુજ ડંકર બાહ જટંકર અને શંકર તય કૈલાસ શરે આવો પરમેહર મોદ ધરી પશુપાલન અને અમારો કામ પ્રજારણ નાચ કરે. ભગવાન ભોળાનાથ નાટારંગ માથે વિતરાતા અટણા સાજ વાગે નહીં તો બાપુ ઠીક, પણ કેટલા પ્રકારના તેથી સાદ વાગતા હતા કે હદ તાળ મૃદંગ હુહુકટ હાકટ ધાકટ ધીકટ ઘર ગજેન્દ્ર હદા દિદિકટ દોકટ વિકટ અને ફટ ફરંગત ફેર ફરે ધધડે નગ દોમ ધધાંકટ ધીકટ અને ઘેંઘટ ઘોર કૈલાસ ગજે પરમેહર મોદ ધરી પશુપાલન અને અમારો કામ પ્રજારણ નાચ કરે. પણ અટાણે તો આ બહેનું બેઠા જરાક દુઃખ પડે ત્યાં તો ઓય માળીને ઓય બાપા નહીં કે કેવા દુઃખ અમારી માથે પડી ગયા નહીં કે આમ જો તેદી કે લગ્નમાં બરાબર અમારા અહીં કે હું બોલા ગ્રહ નો જોવરાવ્યા, અમારા લગ્ન બરાબર મને કે ઝોકા નહીં આવ્યા હોય દિલીપભાઈ એટલે તકલીફ પડી. પણ તકલીફ તો જૈનમાં ભેરી અને આવીશ જૈનમાં ભેરી આ કપાળમાં લખાઈ જાય, અને આપણે તો જરાક પડે ત્યાં ભાંભરી. પણ તમે તો વિચાર કરો કે જેના જોયા હતા અરે ગુરુ વિશ્વામિત્રે જોશ, પણ સીતાએ સંતોષ જીવનમાં કદીએ ને ભાઈરો કાગળા. હે
અને આપણે એમ કંઈક આપણા જોશાને જોયા હોય તો સારું હતું, પણ જેના વિશ્વમિત્ર જેવા ઋષિએ જોશ જોયા હોય, અને આપણે એમ કંઈક અમે તમારા ભાઈમાં ઠહેર્યા નહીં, તો ઓલા તો સીતા મંગલચાર, અરે પછી ફેરા રાઘવને ફરી, અરે એને લાયદું નહીં સુખ લગાર, એને તો કસટ જ વેઠું કાગળા. સાહેબ કોઈ દી ફરિયાદ ન કરે, આ ભારતની નારીની તાકાત તો જુઓ. વાલ્મીકિજીના આશ્રમમાં એક વખત એને એક બાની એક એના જે અંદર રહેતા હતા એ સેવિકાએ એટલું પૂછ્યું, જગદંબે સીતે તમને આટલું બધું દુઃખ આપ્યું ભગવાને, તો તમારે રામને કોકદીક ફરિયાદ કરવી હતી. તેથી સીતાજીએ એ કીધું હતું કે અમારાથી ફરિયાદ ન થાય. કેમ ફરિયાદ ન થાય? તમારા ઉપર આટલો જુલમ ગુજાર્યો, તમારે એને ફરિયાદ કરવી જોઈએ. કે અમે ફરિયાદ ન કરી તો કે એનું કારણ શું? કે રઘુકુળની વવારું થયા પછી કાશીની બજારમાં વેચાઈ જવા હુધીની તૈયારી હોય ને, હેજા તો જ રઘુકુળની વવારું બનાય. હજી તો મને જંગલમાં મૂકી છે, પણ અમારા પૂર્વજો રાજા હરિશ્ચંદ્રએ કાશીની બજારમાં તારામતીને સાહેબ વેચી નાખ્યા હતા. સાહેબ આ આ આ જે ઇતિહાસ છે, અને આજે આજે કોકને કાંઈક કંઈક જરાક કેળે હાલે સત્યના, ત્યાં એમ કંઈક આ તો હરિશ્ચંદ્રનો દીકરો છે, તો વિચાર કરો કે તો ખાલી એનો દીકરો, તો હરિશ્ચંદ્ર કેવડા સત્ય ઉપર આવેલા છે. તઈ આ ભજન તમને અને મને એ સાહેબ આ મીઠું લાગે છે, વાલું લાગે છે, નથી મફતમાં મળતા, કાંઈક એના એને મૂલ ચૂકવવા મોંઘા પડતા. આમ પાંચે ઘોડેસવારો બાગડતા બાગડતા ધૂમાપડ બાગડતા ધૂમાપડ હાઈલાઈ જાય સાહેબ, અને આવી જ ઠંડી હતી કડકડતી. અને એ વખતે એમ કહેવાય છે કે મોહરિયા વારી અને પાંચક સંતો ધીમા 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 ઘોડલી હાઈલા જાય, અને એ વિરાન જંગલ આવ્યું સાહેબ, અને એમાં ઝીણી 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 કોકને કણહવાનો અવાજ આવ્યો, અને કણહવાનો અવાજ આવ્યો ને રામદાસ બાબુ, એટલે ઘોડા છે ને ડાબ હકોરવા માંડ્યા. એટલે એક સંતે બીજા સંતને, બીજા સંતે ત્રીજા સંતને પૂછ્યું, ઘોડા કેમ ડાબ હકોરે છે? તો એને એમ કીધું, ઘોડા ડાબ હકોરેનું કારણ બે હોય, કાં તો ઘોડાને દુર્ગંધ આવતી હોય, અને કાં તો ઘોડું કાંઈક ભૂત પ્રેત દેખવું હોય તો ઘોડું ડાબ હકોરે, નકર ડાબ નો હકોરે. તો પણ આપણે છે એટલે ભૂત પ્રેત તો ન આવે, પણ આમ કરીને જે મોહરિયા ટાઈટના વાયરા તા, એ રામદાસ બાપુ આઘા ખેહવા ને ત્યાં તો માથું ફાટી જાય એવી દુર્ગંધ આવતી હતી. ને એક ઝીણી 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 કણહવાની એક દીકરીનો અવાજ આવતો હતો, અને એને જ્યાં એ દિશામાં જોયું ત્યાં એક દીકરી માથાની અંદર ઉંદરી થયેલી ને કારી વિરાઈશું નાખે, હો મારા માથામાં ઉંદરી થઈ છે, અહીંયા કોઈ આવતા નહીં, અને આમ જો મારા માથાની ઉંદરી એવી ચેપી છે કે બાપુ તમે કોઈ આવશો ને તો તમને લાગી જશે, પણ આ તો સંત સ્વભાવ ભલામણા. અને એ જઈ અને તેથી એમ કહેવાય છે કે એ સાધુએ પડખે જઈને કીધું હતું કે બેટા આ તારા માથામાં ઉંદરી થઈ છે એનો મટવાનો કોઈ ઉપાય નથી કે બાપુ છે ને? તો શું બેટા? કે બાપુ જો કાળિયો કૂતરો આવી અને મારા એમ કહેવાય છે કે મારા માથામાંથી જો જીભના લબરકા મારે ને બાપુ, બે ત્રણ વખત ચાટે ને, તો આ મારા માથાની ઉંદરી વહી જાય. તો પણ બેટા એના માટે કાંઈ ઉપાય નથી કરતી કે બાપુ કરું છું. તો શું? કે બાપુ હું ગોળનું પાણી નાખું છું, પણ મારા માથામાંથી એવી દુર્ગંધ આવે છે ને કે આ આ મારી દુર્ગંધ છે ને એ જોઈ અને અહીંથી કૂતરા એમ કહેવાય ભૂસેટીને ભાગી જાય છે. સાહેબ ત્યાં તો સંતોનો સ્વભાવ છે એવો, મીઠુડી માની ગોદના જેવો સાહેબ કરુણા ફૂટ્યો, અને દીકરીની પાસે જઈ અને આ ભારતનો સંત તેથી એટલું બોલતો હતો કે હે બાપ હરિહુરજ નારાયણ, તું તો બાપ અંધારામાંય ભાળશો હે. અને આમ હાથમાં આ દીકરીનું માથું બે હાથમાં ઝાલીને કીધું કે હે હરિહુરજ નારાયણ, તું તો બાપ અંધારામાંય ભારશો, અને આ દીકરીનું દુઃખ વેયું જાય માટે અખિલ બ્રહ્માંડના ધણી મને થોડીક વાર કાળિયો કૂતરો બનાવી દે. અને દીકરીના બાપુ આમ બે માથામાં આમ આમ માથેથી આમ બે હાથ ઝાલી અને જીભના ત્રણેક લબરકા માર્યા, તાર રામદાસ બાપુ એ દીકરીના કોઠે બતરી હે કોઠે દીવા થઈ ગયા, અને ઉંદરી હતી ગાયબ થઈ ગઈ. અને એ દીકરીના હૃદયમાંથી કરુણા ફૂટીને કીધું, બાપુ બાપુ તમે તો મારા ભગવાન થઈને આવ્યા. તેથી બાપુ આ સૌરાષ્ટ્રના સંતની તાકાત તો જુઓ. એ એમ કહેવાય છે કે ચલાળાનો દાનો આપો દાનો કાળો, હા દાના કાળા, એ કાઠી રાજપૂતનો દીકરો. તેથી આ સૌરાષ્ટ્રનો સંત આપા દાના એટલું બોલાતા કે બેટા તું જેને ભગવાન કહેશ ને એના તો અમે કાળિયા કૂતરા છે. અને ત્રણ ત્રણ ફદિયા ખિસ્સામાં આવ્યા એટલે લંગડી કરી જતો, આપણે એમ થાય કે આને હું પગમાં આસકી આવી છે ના, એ કે હમણાં તાને લોટરી લાગી. સાહેબ માણા ધારે તો રાતો રાત રૂપિયાવાળો થઈ શકે રામદાસ બાપુ, પણ સંસ્કારી ન થઈ શકાય. એ તો આવા કોઈક પૂર્વજોના સંસ્કાર હાથાત પેઢીના ભેરા થાય ત્યારે મેળ આવે.
તમે ધારો લોટરી લાગે તો માણસ રાઈતો રાઈત રૂપિયાવાળો બની શકે, પણ રાઈતો રાઈત સંસ્કારી ન બની શકાય. અને બાપુ કોકને ધોલ મારીને રૂપિયા તો જટી લેવાયો, પણ સંસ્કાર કોઈ દી કોઈના જટાય નહીં. અને સંસ્કાર છે ને એ તો અહીંયા મૂકી, અને એમ કહેવાય છે સંપત્તિ છે એ અહીંયા મૂકીને જવાનું છે, અને સંસ્કાર રૂપી ભાતું છે ને એ ભેરું એમ કહેવાય છે કે આવવાનું છે. અને એવા સંસ્કારનું ભાતું નંદલાલભાઈ જ્યારે લઈને ગયા ને ત્યારે સાહેબ અટાણ સુધી આવી મેદની બેઠી, બાકી મેં જોયું. એક ભાઈ તો કાગડા ને વાઇસ નાખતો હતો ને, તો એ નાનકડા ભાઈએ કીધું મોટા ભાઈને કે આવી મહેનત કરી માં, એ કે કા, એ કે બાપુજી નહીં આવે, એ કે પણ વાઇસ નાખું હું આટલામાં ક્યાંય કાગડા છે નહીં, આ બે ચાર બેઠા છે એ આવે તો વાંધો હું, એ કે આવવાની હિંમત કરે પણ આવશે નહીં, તો કે એનું કારણ શું, એ કે બાબાઈને નીકળા હે કે બાપુજી નહીં આવે, હવે કાગડા થઈ ગયા પછી આટલી બીક હોય બાપુ તો એને એ જીવતા કેવા લાડ લડાઈ વાય છે. પણ એની વાતો નથી મિત્રો, આ તો આશરા ધર્મ જઈ જેના હૃદયમાં બાપુ કાંઈક હાચ પણ હોય એને વિચારે હાચાવે. એમ જેસલ અને તોરલ એક દી બેઠેલા, અને તેથી એમ કહેવાય છે સતી તોરલે જેસલ જાડેજાને એમ કીધું કે જાડેજા મરુભૂમિ રાજસ્થાનની ઉપર એક રૂપાંદે અને માલદે છે એ સતધર્મને વરેલા છે ને એને મળવું જોયો. બાપુ આપણે સારો સાચો વિચાર કે સારો વિચાર આવે એટલે સામેમાં આવે, આત્મા એ તો પરમાત્મા છે. અને હુંથી રાણી રૂપાદે માલદેજીને કીધું કે માલદેજી હાલો ને અંજારની ધરતી ઉપર એમ કહેવાય છે કે મેળા જેવા બે માઢુડા છે, સમજા જેસલ અને સતી તોરલ આપણે એને મળી, ઓલા અહીંયાથી નીકળ્યા આ અહીંથી નીકળ્યા. બાપુ મરુભૂમિએ જે બે જણા ભેરા થયા ને ત્યારે સતી તોરલે માલદેજીને જોઈને એટલું કીધું કે જેસલજી તો કે હા હું જે તમને વાત કરતી હતી ને એ આ માલદેજી, હે કે એ આ માલદેજી. તાર રામદાસ બાપુ જેસલ ઊભા થઈ અને બથ ભરી એટલેથી વાત ન અટકી, પણ જેસલજી એમ બોલ્યા કે માલદેજી તમારા જેવા માણસ મળે ને તો મૈરા પછી મળવાનું મન થાય. અને તેથી બાજુમાં સતી તોરલ ઊભા હતા એને વિચાર કર્યો કે ઓહો જેસલજી તમે કાંઈક વધારે બોલી ગયા એવું નથી લાગતું. ના સતી એ તો બધી સમય સમયની વાતો છે. અને ત્યાંથી સન્માન કરીને બે જણા એમ કહેવાય છે કે ચારેય જણા અંજાર આવ્યા, અને કારણ વસાહત બહેનું એવું કે આજનું મોરબી તેદીનું ઢેલડીનગર રાવત રણસિંહ ખેમળિયા કોટવાળ આ ભલા માણસ આ બાર પોરા પાઠની જેમ રમઝટું બોલે એમ સતધર્મના તેદી સાહેબ વાયક આવેલા. અને જેસલજીએ કીધું સતી તમે ત્રણ જાઓ અને હું નહીં આવું. અને સાહેબ તેદી જેસલજી આ રોકાઈ ગયા ને અહીંયા પાઠમાં રમઝટ બોલે, અને ચાર વાગ્યા પછી જોઈ જડાફા ખાવા માંડી. બાપુ આપણે તો જોઈએ છીએ ને રોજ 500 જણાના એક્સિડન્ટ થાય છે, કોઈ દી આપણે ચિંતા નથી થતી, પણ કોઈ આપણું કાકો હોય ભત્રીજો હોય ભાઈ હોય મામાસીનો હોય તો તરત આપણે રાયડું તો મને કહે એનું એક્સિડન્ટ થયું એ અમારો હગો હતો. એમ ગતની અંદર એટલા જણા રામદાસ બાપુ બેઠા હતા, પણ જોઈ જેમ જડાફા ખાય અને સતી તોરણના પેટમાં રફરફાટ એટલે એમ કહેવાય છે ફળફડાટ ઉપડી ગયો. અને માલદેજીને રાણી રૂપાદે સામું જોઈ અને કીધું કે હાલો હવે આપણે નીકળીએ, મને એમ લાગે છે કે આપણે મારે ને જેસલજીને હવે મોડું થતું હોય છે. અને સાહેબ ત્યાંથી વેલડા જોડી નીકળ્યા. આજે બસ જો 12 કલાકે પહોંચતી હોય તેથી ત્રણ દી બાપુ અને માથે ત્રણ ઘડી વીતી ગઈ હતી ત્યાં સતી તોરલને એમ થયું કે જગતમાં જેસલની એક છાપ બારવટિયાની છે અને હું એક જ જેસલને ઓળખું છું કે જેસલ પીર થઈ ગયો છે એ, પણ હવે તો જગતને ખબર પડવી જોઈએ. એટલે હાથમાં રામસાગર લઈને સતી તોરલે કીધું હતું કે જાડેજા તેથી બોલ્યા હતા મેવાડ શહેરમાં અને એ બોલેલા બોલને સંભારો. સાહેબા બોલ તોલની વાતું છે ને બોલ મોતી સબ જય રંગ જય મેં જમોલ નંગ મિલે સબ જિબેરી તો કિંમત કર જાનીએ. અરે કહે કવિ બિરબલ સુનો શાહ અકબર આદમી કો એક બોલ થોલ મેં પીછાનીએ. અને એ સતી તોરલનો અવાજ નીકળ્યો ત્યાં તો ત્રણ દિવસને માથે ત્રણ ઘડી વીતી ગયેલા. એ જાડે જો સાહેબ સમાધિમાંથી હર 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 કરી અને બાયણે નીકળો અને ભાંગી ભાયલા ઊંધી ભ્રાતું. સાહેબ આ જગત તો તમને મને દો નિયા, આ કોઈને ન્યાય ન આપે ને એને દુનિયા કહેવાય. માણસ જાય તો જ એવી છે, હું કામ ખબર છે કે બધા ઝાડ છે ને એના મૂળ નીચે હોય, માણસના બાપુ મૂળ ઉપર છે ઊંધું છે. બોલો આ હાથ પગ રૂપી ડાળીયું છે, આ માથું છે એ મૂળિયા છે, કેને આ ખામલામાં વૃક્ષને વાવ્યું, ઉપર છે મૂળિયા નીચે એની ડાળીયું, પણ એના ફળફૂલ આખી આલમને અજ્ઞાત છે કે મેં સમજાય નહીં એવી આ વાત છે. એક બાજુ બાપુ દિવસ અને એક બાજુ રાત છે. એટલે આ તો બધું ઘણું સમજવું જ્ઞાનની વાતું બહુ અઘરી, પણ હું આમાં બાપુ પડતો નથી કારણ કે હવે આ જમાનો નથી. મને એક ભાઈ હું એસઆરમાં નોકરી કરતો ને તો મને કહે ગઢવી તમે એસઆરમાં રહીએ તમને તો ઇંગ્લિશ ફાવે તો તમે આ ગુજરાતી કેમ બોલો. મેં એ ભાઈને કીધું, મેં કીધું દુનિયામાં તારા દેશમાં હું મારા દેશમાં હું આ 100 કરોડ પૃથ્વીની માથે અને આખા વિશ્વની અંદર મેં કીધું બાળકનો ગમે અહીંયા જન્મ થાય મેં કીધું દીકરા મારા રોવે અમારી ગુજરાતીમાં, એ કોઈ દી એમ રોવાયું ઓ માય ગોડ અંગડા પોંગડા અંગડા પોંગડા ના હોય માથી જરૂર
શરૂઆત થાય ભલામણા. અને બાપુ ધરવે આ દુનિયામાં ત્રણે જ વસ્તુ થાય, કાંઈ કોક ભાઠા મારે તો ધરાઈ રહી, કાં કોક ભોજન કરાવે તો ધરાઈ રહી હો, અને કાં કોક ભજન કરાવે ને તો ધરાઈ રહી ભૂખ. બાપુ આ ત્રણેયમાં જાય બાકી કોઈની ગઈ નથી. એટલે આવા પાછા ભજનની ભૂખ લાગે એવા આપણે પાછા ભજન તરફ જાય. અને શૈલેષ મહારાજને કંઈ મહારાજ આવો અને આમ જો એ કપાળી રાગનો કલાકાર છે સમજ્યા. હા જેમ અર્જુન માછલી વીંધતો એમ તીરની જેમ અવાજ જાય. હા મારો ભાણે છે મને એની બહુ મજા આવે. હા એટલે શબ્દ જ નહીં આમ ચોટ બાપુ આમ નિશાન ઉપર લાગે એટલે અહીં હલબલી જાય. હા ભજન એટલે આટલા તોલા ઠીકરીઓ નાચે, ઠીકરીયું કાંઈ અહીં કાંઈ કંઈ લેવો લઈને કોઈ આવે, આ છે ઠીકરીયું છે, આમાં ઠીકરીની ડિગ્રી ખહી ગઈ એટલે વાત પૂરી થઈ. હા નથી બધા કહેતા એ મને તો ઘણી ઘણી બાપુ. અને આ બધી ગાંડી વાતો છે, ગાંડી વાતો ગાંડા જાણે. અમારે ગાંડો બાપુ થાંભલા ઉપર ચડી ગયો, બોલો. આખું ગામ આજીજીજી કરે કે મરી ગયા, શોર્ટ લાગશે તો હમણાં ગૂંચનું ભરીને પડી જાય હેઠે, અને તું રહેવા દે કે ઉતર અહીંથી. તું ઉતરો નહીં બાપુ, આખું ગામ સમજાવ. મેં મન કે ગઢવી આ તારને અડ્યો નથી, મન કે ફટાકીઓ થયો નથી, હવે શું કરશું? મેં કીધું આને આપણે કાંઈ ન કહેવાય. મન કે તો શું કરશે? મેં કીધું ઓલો ગાંડો આવે એ બીજો ગાંડો આવતો તેને કીધું. મેં કે આ થાંભલે ચડી ગયો હે ને, આ ઉતરતો નથી. મને કે હું ન ઉતરે ગઢવી જોજો હમણાં લે. ઓ અને આમ આમ માંડ્યો જવા. ઓલો કે એ શું કરે, શું હું કરે કે હમણાં પથરીનું બૈઠકું લીધું કે જો ઉતરસ કે થાંભલો કાપી નાખું. પોથરીનું બૈઠકું લઈને થાંભલે અડાડ્યું હતા, ઓલો હળેડાટ ઉતરી ગયો. એમ આની વાતો તો બાપુ, આપણી વાતો તો આપણે જાણીએ. જ્યાં એક જ વાણી આ દિલમાં હમાણીને, એક નાવણકા હારા પછી એક મુહૂર્ત મેં એસી દેખી, જેનું રામકૃષ્ણજી પૂજારા અખિલ બ્રહ્માંડના ધણીને બાપુ આયા, એની નોબતું વગાડવી પડતી છે. બહુ ગહન વાતું ન કરે, નગર આ લોકો આપણે ગાંડા ગણે. વૈજ્ઞાનિકો રહ્યા ને પાછા. મેં કીધું તો બાપુ વૈજ્ઞાનિક ચાર પાંચ જણા ભેગા થયા ને મને કે ગઢવી અમારું વૈજ્ઞાનિકે કેટલું બધું આગળ વધી ગયું તમને ખબર છે. અને એ માણસને મેં એટલું જ કીધું. તો આમ જો સીધી બાસ્તાના છોકરાને બોલાવી, મેં કીધું ઓરો ઓરો આવી. અને સીધી બાસ્તાનો છોકરો ઓરો આવ્યો ને બાપુ, એના માથામાંથી મેં એક વાળ તોડીને દીધો. મેં કે આ સીધું કરી દો. મને કે આ ન થાય હો ગઢવી. મેં કે આ ન થાય ને તમારો વિજ્ઞાન પરમાત્માનું વિજ્ઞાન કેવું છે તમે ન જાણી શકો. મને કે કેવું છે? અને બાપુ મેં કવિતા લખી હતી, વૈજ્ઞાનીનું ના આવે કામ, વાલામાં મારા વાલા પાસે વિજ્ઞાનીનું ન આવે કામ. અહીંયા લાચાર માનવી તમામ, વિજ્ઞાનીનું વાલા પાસે ન આવે કામ. એનું વિજ્ઞાન કેવું છે બાપુ? કુદરત ત્યાં કાન બનાવ્યા અને ધરવા શબ્દનું ધ્યાન, પાછું કાનને એ ધ્યાન અવાજ તણું એનું કોણ કરાવે ભાન. આટલી મેદની બેઠીને રામદાસ બાપુ એમ કહું એટલે તમે જ સાંભળો. એ આ કાનને ધ્યાન અવાજ તણું એનું કોણ કરાવે ભાન, આ વિજ્ઞાનીનું વાલા પાસે ના આવે કામ. આ જે કાંઈ આજ ભાઈ અહીંયા પૈસાથી આ છે, અમારા જયભાઈ તરફથી એવું કહેવામાં આવે છે, આ જે કાંઈ અહીંયા પૈસા થાય છે એ ગાયના ઘાસચારા નિમિત્તે જવાનું છે. મિત્રો એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. અને જગદીશ તે જીભ બનાવી જેને સ્વાદ પરખની શાન, અરે ખાટું ખોરું તીખું તુરું પછી અજબ રસ ઓરખાણ, આ વૈજ્ઞાનીનું વાલા પાસે ના આવે કામ. અને એનાથી બાપુ આગળ વાત કરું તો આ દ્રષ્ટિ તણા દેખાણના હું કરું કેટલાક વખાણ, પાપણ વચ્ચે એક પ્રતિબિંબ એમાં આ અલક મલકની ઓરખાણ, આ વિજ્ઞાનીનું વાલા પાસે ના આવે કામ. દિલીપ કહે પ્રભુ આ દુનિયામાં નહીં કોઈ આપ સમાન, તારી કળાને જો કડવા બેહે ને તો બની જાય બેભાન, વિજ્ઞાનીનું વાલા પાસે ને એવા બેભાન કરી નાખે એવી પાછી આપણે કંઈક આપણું ભાન ભૂલાવી દઈએ, પોતા પણ ક્યાંક ખોવાઈ જાય અને ભજનની મસ્તી જાગી જાય. એવો એમ કહેવાય છે કે ગરવા કંઠનો ગાયક એટલે શૈલેષ મહારાજને આપણે વિનંતી કરી કે બાપુ આવો અને તમને મોજ આવે એવા સુંદર મજાના ભજન લઈને આવે શૈલેષ મહારાજ. એમને જોરદાર એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી આવે છે શ્રી શૈલેષ મહારાજ.